લગ્ન પ્રસંગમાં બને તેવા ટિંડોરાના શાકની રેસીપી। टिंडोरानुं शाक बनावा माटे मैं अहींया 350 ग्राम जेटला टिंडोराने पाणीथी सारी रीते धोईने कोरा करी लीधेला छे। तो शाक माटे आ रीतना लीला अने मीडियम थिकनेस वाला टिंडोरानी पसंदगी करवी। वधु पड़ता जाडा टिंडोरामां बियानो भाग वधारे होय छे। तो हवे शाक माटे टिंडोराने सुधारवा छरीनी मददथी टिंडोराना उपरना अने नीचेना भागने काढी लईए अने टिंडोराने बे भागमां डिवाइड करीए अने डिवाइड करेला बे भागमां फरी पाछुं एक भागमां आ रीतना कट लगावीने टिंडोराने आ रीतना लांबा सुधारी लईए। तो हवे आ रीतना बधा ज टिंडोराने सुधारी लईए। हवे शाक बनावा माटे पेन में 4 मोटी चमची जेटलू तेल एड करी दईए। तेलनुं प्रमाण तमे तमारा टेस्ट प्रमाणे वधु के ओछू राखी शको छो। हवे तेमां अर्धी चमची राई, अर्धी चमची जीरुं, 1 पीन जेटली हींग, अर्धी चमची आदुनी पेस्ट अने 1 चमची जेटली लीला मरचानी पेस्ट एड करीने आदु अने मरचाने सारी रीते सातडी लईए। तो लगभग 1 मिनिटमां ज आपणा आदु मरचा सारी रीते सतड़ाई गया छे। हवे तेल में अर्धी चमच जेटलो हळदर पाउडर एड करीने मिक्स करी लईए। तो शाकना वघार में हळदर पाउडर एड करवाथी शाकनो कलर एकदम सरस आवे छे। ते हवे सुधारेला टिंडोरा तेल में एड करी दईए, साथे स्वाद प्रमाणे मीठू एड करीने बधी ज वस्तुने मिक्स करी लईए। तो आपणा टिंडोरा वघारथी सारी रीते कूक थई गया छे। हवे गेसनी फ्लेम लो टू मीडियम करी दईए अने टिंडोरा सॉफ्ट थाय त्यां सुधी तेने कूक करी लईए। तो आपणा टिंडोरा कूक थाय छे त्यां सुधी आपणे शाकमां एड करवानो स्पेशल मसालो बनावी लईए। तो तेना माटे पेनमां 3 मोटी चमची जेटला सींगदाणा एड करी दईए अने मीडियम टू लो गेसनी फ्लेम पर सींगदाणाने सारी रीते रोस्ट करी लईए। तो अहींया शाकना मसालामां तमे काचा सींगदाणा पण नाखी शको छो, पण रोस्ट करेला सींगदाणानो स्वाद शाकना मसालामां एकदम सरस लागे छे। तो लगभग 2-3 मिनिटमां तमे जोई शको छो के सींगदाणा सारी रीते रोस्ट थई गया छे। तो हवे तेने 2 मिनिट माटे ठंडा थवा दईए अने पछी तेने पीसवा माटे मिक्सर जारमां एड करी दईए, साथे 2 मोटी चमची जेટલા સફેદ તલ, 1 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ અને મેં અહીંયા થોડા એટલે કે લગભગ 2 મોટી ચમચી જેટલા પાપડી ગાંઠિયા લીધેલા છે। તમે ગાંઠિયાની જગ્યાએ ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણ કે પછી શેકેલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો। તો શાક માટે આપણે આ મસાલાને અધકચરો પીસવાનો છે। તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને મિક્સરને આ રીતના રિવર્સ ઉપર એટલે કે પલ્સ ઉપર ફેરવતા જઈને મસાલાને પીસી લઈએ। અને મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે મસાલો આ રીતના અધકચરો પીસાઈ ગયો છે। તો હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ। હવે તેમાં 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 2 મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, મરચાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો, સાથે 1 મોટી ચમચી જેટલી ખાંડ। ખાંડ નાખવી ઓપ્શનલ છે, પણ તે બધા જ મસાલાના ટેસ્ટને બેલેન્સ કરીને શાકને એકદમ સરસ સ્વાદ આપે છે। તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, સાથે 1/2 ચમચી ગરમ મસાલા પાવડર, 1/2 લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન એડ કરીને હાથની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ। તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે। આ મસાલાને તમે કોઈ પણ એર ટાઇટ કન્ટેનરમાં ભરીને રેફ્રિજરેટરમાં 2-3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે કોઈ પણ ભરેલું શાક બનાવવું હોય ત્યારે વાપરી શકો છો। તો હવે આપણે ટિંડોરાને જોઈ લઈએ। તો ધીમા ગેસ પર લગભગ 12-14 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ટિંડોરા સોફ્ટ થઈ ગયા છે। ડીશમાં લઈને ચેક કરીએ તો તે એકદમ સારી રીતે તૂટી જાય છે, મીન્સ તે સારી રીતે કૂક થઈ ગયા છે। તો હવે તૈયાર કરેલા ટેસ્ટી મસાલાને ટિંડોરાના શાક ઉપર હાથની મદદથી સ્પ્રિંકલ કરી લઈએ અને હવે ચમચાની મદદથી ટિંડોરાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ। તો આપણા ટિંડોરા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈને તેનાથી કોટ થઈ ગયા છે। તો હવે હાથમાં આ રીતના થોડું પાણી લઈ અને શાક ઉપર સ્પ્રિંકલ કરી લઈએ।
તો અહીંયા આપણે શાક ઉપર આ રીતના થોડું પાણી જ સ્પ્રિંકલ કરવાનું છે, તેને ગ્રેવી વાળું નથી કરવાનું. અને હવે ઢાંકણ ઢાંકીને ટિંડોરાને 5 મિનિટ માટે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરી લઈએ, જેથી મસાલાની બધી જ ફ્લેવર ટિંડોરામાં એડ થઈ જાય. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે, હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે આપણું ટિંડોરાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા શાક ઉપર થોડા કોથમીના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો ટિંડોરા ન ભાવતા હોય તો પણ ખાવાનું મન થઈ જાય તેવા ટેસ્ટી મસાલા સાથે તૈયાર થયેલા ટિંડોરાના શાકને સર્વ કરી લઈએ. તો રોટલી અને કેરીના રસ સાથે ખાવાની મજા આવે તેવો એકદમ નવી રીતે ટિંડોરાનું શાક ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.